Hello students, in last video we completed up to example 5, so now we are starting exercise 1.1. Question number 1 is, using appropriate property, find first one, minus 2 by 3 into 3 by 5 plus 5 by 2 minus 3 by 5 into 1 by 6. Okay. कई प्रॉपर्टी यूज करवानी छे आमा, तो एना माटे पहला आपणे क्वेश्चन ने थोड़ोक रीअरेंज करवो पड़शे. रीअरेंज मीन्स जो अहीं फर्स्ट अने सेकंड नंबर वच्चे मल्टिप्लिकेशन छे अने लास्ट टू नंबर्स में पण मल्टिप्लिकेशन छे. बीजू अहीं पण 3/5 छे अने अहीं पण 3/5 छे, तो जो आ बंने मल्टिप्लिकेशन ने एक साथे राखीए तो 3/5 कॉमन निकली जाए, એટલે કે એસોસિએટિવ પ્રોપર્ટી યુઝ થઈ શકે. સો લેટ મી ડૂ ઇટ. તો ફર્સ્ટ સ્ટેપમાં મેં શું કર્યું છે, ક્વેશ્ચન એઝ ઇટ ઇઝ, જસ્ટ આઈ ડીડ બ્રેકેટ ઓવર હિયર, ફર્સ્ટ ટુ નંબર્સને બ્રેકેટમાં લખ્યા છે, પ્લસ 5/2 એઝ ઇટ ઇઝ. ઓકે, પછી તો કે આ માઇનસ 3/5 ઇન્ટુ 1/6 છે એને પણ બ્રેકેટમાં મૂકી દીધા, કારણ કે મલ્ટિપ્લિકેશન છે. એક વસ્તુ યાદ રાખો, આ અહીંયા એક માઇનસ છે, ધીસ માઇનસ આઈ હેડ રિટન ઇનસાઇડ ધ બ્રેકેટ, એ માઇનસ 3/5ને આપી દીધું આપણે. તો જ્યારે અહીંયા માઇનસ તમે બ્રેકેટની અંદર ઇન્ક્લુડ કરો છો તો બ્રેકેટની બહાર પ્લસની સાઇન આવે. ધીસ યુ હેવ ટુ રિમેમ્બર, આ યાદ રાખવાનું છે. માઇનસ છે એ અંદર આપી દીધું એટલે અહીંયા પ્લસ કરવાનું, આને કમ્પલસરી માઇનસ અંદર દેવાનું, નહીંતર ક્વેશ્ચનનો આન્સર ખોટો આવશે. કારણ કે જો અહીંયા તમે માઇનસ કરશો તો આ માઇનસ 2નું કહેવાય, સમજાય છે, આ માઇનસ 2નું કહેવાય જો બ્રેકેટની બહાર હોય તો. બટ હિયર ઇટ ઇઝ ઓનલી ઓફ 3/5, એટલે એમને આપી દેવાનું, બ્રેકેટની બહાર પ્લસ થઈ જશે. ક્લિયર? ઓકે, હવે આને સિમ્પ્લિફાય કરીએ તો ફર્સ્ટ બ્રેકેટ પ્લસ સેકન્ડ બ્રેકેટ, અને આ જે 5/2 છે એને આપણે લાસ્ટમાં લઈ જઈએ. વોટ વી આર ડુઈંગ, ઓર્ડર ચેન્જ કરીએ છીએ આપણે, પહેલો બ્રેકેટ પછી બીજો બ્રેકેટ અને આ જે નંબર છે એને લાસ્ટમાં લીધો. વાય? બીકોઝ વી કેન અપ્લાય કમ્યુટેટિવ પ્રોપર્ટી ઓવર હિયર. અહીંયા આપણે કઈ પ્રોપર્ટી યુઝ કરી? કમ્યુટેટિવ પ્રોપર્ટી, ક્રમ આડાવડા કરી શકો, બરાબર. ઇન એડિશન વી કેન ચેન્જ ધી ઓર્ડર્સ, બરાબર. ઓકે, હવે શું કરશું? તો કે ઇન ધીસ બ્રેકેટ ઓલ્સો 3/5, ઇન ધીસ બ્રેકેટ ઓલ્સો 3/5, સો વી આર ટેકિંગ ધીસ કોમન, 3/5ને કોમન લઈ લઈએ. હજી એક વસ્તુ કોમન છે, દેટ ઇઝ માઇનસ સાઇન. ઇન ધીસ બ્રેકેટ ઓલ્સો 1 માઇનસ, ઇન ધીસ બ્રેકેટ ઓલ્સો 1 માઇનસ, સો લેટ વી ટેક ધીસ માઇનસ સાઇન કોમન, એને પણ કોમન કાઢી લો. નાવ ડૂ ધ બ્રેકેટ. હવે ફર્સ્ટ બ્રેકેટમાં શું બાકી રહેશે? માઇનસ નીકળી ગયું, 3/5 પણ નીકળી ગયું, તો બાકી શું વધ્યું? ઓનલી 2/3, સો દેટ આઈ રિટર્ન પ્લસ સાઇન એઝ ઇટ ઇઝ. અહીંયાથી માઇનસ નીકળી ગયું, 3/5 પણ નીકળી ગયું, તો શું બાકી રહેશે? ઓનલી 1/6, સો દેટ ઇઝ રિટર્ન હિયર, બ્રેકેટ ઓવર, અને પ્લસ 5/2 જેમ છે એમનેમ લખી નાખો. નેક્સ્ટ સ્ટેપ, બ્રેકેટને સિમ્પ્લિફાય કરો. સો હિયર ઇટ ઇઝ એડિશન, તો એલસીએમ લેવો પડશે, એલસીએમ વિલ બી 6, સો હિયર ઇટ ઇઝ રિટર્ન, બરાબર. બાકીનું બધું એમને એમ છે, અહીંયા ખાલી બ્રેકેટ સોલ્વ કરીએ છીએ, તો આનું એલસીએમ 6 આવે, તો અહીંયા 2થી મલ્ટીપ્લાય કરવું પડે, તો 2 2 4 થઈ જશે, રાઈટ. તો હિયર ઇઝ માય મિસ્ટેક, સી જો મિસ્ટેક ખબર પડી ગઈ, અહીંયા આપણે 2થી મલ્ટીપ્લાય કરીએ તો 6 આવે, તો ઉપર પણ મારે 2થી મલ્ટીપ્લાય કરવું પડશે, બરાબર. એટલે 8 છે ત્યાં શું આવશે? 4. ક્લિયર? ના, 4 + 1 વિલ બી 5, સો કેન આઈ રાઇટ 5 ઓવર હિયર? ધેર વોઝ અ મિસ્ટેક. નાવ હિયર ઇટ વિલ બીકમ 5 5/6. ઓકે, હવે આ 3/5 અને 5/6 વચ્ચે કયો રિલેશન છે? મલ્ટિપ્લિકેશનનો. સો આઈ કેન ડૂ ધ કેન્સલેશન, 3 2 6, 5 1 5, તો અહીંયા શું વધ્યું? 1/2, સો વોટ વિલ કમ હિયર? આ બધું જ આપણે રબ કરીએ અને નવું જ અહીંયા હું કરું છું, બીકોઝ ધેર વોઝ અ મિસ્ટેક.
सो 1/2 प्लस 5/2 था से यहाँ, ओके। नाउ हियर डिनोमिनेटर्स आर इक्वल ओनली, तो एलसीएम की कहीं जरूर नहीं, डायरेक्टली वी कैन एड द न्यूमरेटर्स, 1 + 5 दैट विल बी 6, तो 6/2, सो आंसर विल बी 3, बिकॉज 2, 3 = 6, तो आंसर शू आ गयो 3, ओके। कई प्रॉपर्टी यूज करी छे आपणे मां, असोसिएटिव प्रॉपर्टी एंड कम्यूटेटिव प्रॉपर्टी बोथ, ओके। नाउ लेट मी गो फॉर द नेक्स्ट क्वेश्चन, सेकेंड वन। सी हियर, 2/5 × -3/7 − 1/6 × 3/2 + 1/14 × 2/5, तो पहला शू करिए अपने पास थ्री ग्रुप्स वी कैन फॉर्म, त्रण ग्रुप बने एवा छे, फर्स्ट ग्रुप ऑफ फर्स्ट मल्टिप्लिकेशन, ओके, पछी आ सेकेंड ग्रुप अने आ थर्ड ग्रुप, थर्ड ग्रुप तो हूँ बनावी दऊं छूँ पण सेकेंड ग्रुप हूँ नहीं बनावूँ, शू काम, कारण के अहीं माइनस छे, जो मारे आने ग्रुप में मूकव हो तो आ माइनस ने प्लस करी अने माइनस अंदर जावा देव पड़े, बराबर, ए खास ध्यान राखवानुं, तो ए हूँ नेक्स्ट स्टेप में करीश। फर्स्ट ब्रेकेट इज 2/5 × −3/7, ओके, प्लस શું કર્યું મેં અહીંયા, પ્લસ, અને આ માઇનસ, તો કે અંદર જવા દો 1/6 × 3/2, પ્લસ થર્ડ બ્રેકેટ એઝ ઇટ ઇઝ, ઓકે। નાવ વોટ વી કેન ડુ, ફર્સ્ટ અને થર્ડ બ્રેકેટને ધ્યાનથી જોશો તો 2/5 કોમન નીકળે એમ છે, બરાબર, સો વોટ વી વિલ ડુ, ફર્સ્ટ એન્ડ થર્ડ બ્રેકેટને આપણે એક સાથે લખીએ, those who can do directly they can miss this step, jene direct phavtu hoy ke aa step cut kari shake che, 2/5 × −3/7, pachi apde direct third bracket as lakhiye, 1/14 × 2/5, ane middle bracket we are writing at last, આવું શું કામ કર્યું, કારણ કે આપણે ફર્સ્ટ અને લાસ્ટ બ્રેકેટમાંથી 2/5 કોમન કાઢવા છે, કોમન કાઢશું એટલે અસોસિએટિવ પ્રોપર્ટી લાગુ પડશે, બરાબર, અત્યારે કઈ પ્રોપર્ટી લાગુ પડી, કમ્યુટેટિવ, કારણ કે આપણે ઓર્ડર આડાવડા કરી દીધા, ઓકે। નાવ અપ્લાય અસોસિએટિવ પ્રોપર્ટી, સો 2/5 વિલ બી કોમન, સો હવે અંદર શું બાકી રહેશે, −3/7 plus as it is, and from this bracket 2/5 already we written here, to baki shu vadhe che, 1/14 bracket over, ne last bracket as it is, okay। Now simplify this, 2/5 × bracket, LCM levo padse, LCM shu aave, 14, so what should we multiply with this 7, 2, then in numerator also we will multiply 2, so 3 × 2 = 6, but it will be −6, ane ahiya to 14 che j, to upar kai multiply karvani jarur nathi, and this bracket as it is, pan as it is karta ahiya ek simplification thai che, to kari nakhiye, 3 × 2 = 6 thai jase, okay। કેન્સલ કરીએ તો 3 × 2 = 6 થઈ જાય, તો આ બ્રેકેટમાં શું વધે છે, −1/4, 2 × 2 = 4 માઇનસ એઝ ઇટ ઇઝ, ઓકે। આ તમે અહીંયા પણ કરી શકો છો, નો પ્રોબ્લેમ, −6 + 1, સો વોટ વિલ બી ધ ફાઇનલ આન્સર ઓફ ધીસ, −5/14, વાય −5, કારણ કે આનું સબટ્રેક્શન થશે અને જે નંબર મોટો છે એની સાઇન લગાડવાની, સાઇન ઓફ બીગર નંબર, સો માઇનસ વેકર, અને અહીંયા પ્લસ, હવે જો બ્રેકેટની અંદર ખાલી એક જ નંબર છે તો બ્રેકેટની જરૂર નથી, તો બ્રેકેટ ઓપન કરીએ તો પ્લસ માઇનસ માઇનસ, એટલે −1/4 થશે, બરાબર। હવે અહીંયા જુઓ, 5 કેન્સલ, 2 × 7 = 14, સો વોટ વિલ રિમેન હિયર, −1/7, હવે અહીંયા પણ બ્રેકેટની જરૂર નથી કારણ કે એક જ નંબર વધ્યો,
अने माइनस वन बाय फोर एज इट इज. हवे आने सीम्प्लिफाई करिए. वॉट इज द एलसीएम? 28, राइट. सेवन फोर झा 28, तो एलसीएम 28 थी जाए. हवे अहीं फोर थी मल्टिप्लाय करिए तो माइनस फोर एंड हियर सेवन, सो माइनस सेवन विल कम. माइनस सेवन माइनस फोर, सो इट विल बी माइनस इलेवन अपॉन 28. दिस इज अवर फाइनल आंसर. क्लियर? माइनस इलेवन अपॉन 28. नाउ क्वेश्चन नंबर टू. क्वेश्चन नंबर टू, राइट द एडिटिव इनवर्स ऑफ द फॉलोइंग. एडिटिव इनवर्स मीन्स इफ गिवन नंबर इज पॉजिटिव देन राइट इट एज अ नेगेटिव, एंड इफ गिवन नंबर इज नेगेटिव देन डू इट पॉजिटिव. जो पॉजिटिव हो तो नेगेटिव बना दो, नेगेटिव हो तो पॉजिटिव. फर्स्ट नंबर 2/8, इट इज पॉजिटिव, सो वॉट विल बी एडिटिव इनवर्स? माइनस 2/8. डन. सेकेंड वन इज माइनस 5/9, नंबर नेगेटिव छे तो पॉजिटिव लखी नाखो, 5/9. डन. थर्ड वन माइनस 6/-5. नाउ हियर यू सी न्यूमरेटर इज ऑल्सो नेगेटिव, डिनोमिनेटर इज ऑल्सो नेगेटिव, तो अहियाँ थी ज माइनस माइनस कैंसल थी जाए, तो नंबर 6/5 पॉजिटिव छे. गेटिंग? आ नंबर पॉजिटिव कहवाय कारण के न्यूमरेटर में पण माइनस छे, डिनोमिनेटर में पण माइनस छे, तो माइनस माइनस विल गेट कैंसल. सो आ पॉजिटिव नंबर, सी आई एम राइटिंग हियर, माइनस 6/-5 छे, माइनस माइनस कैंसल, तो वधे शू? 6/5. तो नंबर केवो छे? पॉजिटिव छे, खाली कन्फ्यूज करवा माटे अहीं माइनस साइन आपेली छे. तो आनो आंसर शू आवे? माइनस 6/5, कारण के नंबर पोते केवो छे? पॉजिटिव, तो आनो एडिटिव इनवर्स शू थाय? माइनस 6/5. ओके. फोर्थ वन नेगेटिव नंबर छे तो 2/9 पॉजिटिव थी जाए, 19/-6 नेगेटिव नंबर, तो आने पर पॉजिटिव बना दियो, 19/6. हवे एक वस्तु अहीं नोट करो, माइनस साइन जो डिनोमिनेटर में हो तो कोई फेर पड़तो नहीं, न्यूमरेटर में हो तो पण कोई फेर पड़तो नहीं, पण बन्ने में हो तो पॉजिटिव थी जाए. बराबर? એટલે માઇનસ જો ન્યુમરેટરમાં હોય તોય પોઝિટિવ બનાવી દો, જો ડિનોમિનેટરમાં હોય તોય પોઝિટિવ, જો બંને પાસે માઇનસ હોય તો એ માઇનસ ઉડી જાય, એ કેન્સલ થઈ જાય, એટલે આન્સર માઇનસમાં આવે. ઓકે. સો દેટ્સ ઓલ અબાઉટ ક્વેશ્ચન નંબર ટુ. નાવ ક્વેશ્ચન નંબર થ્રી. ક્વેશ્ચન નંબર થ્રી, વેરીફાય દેટ માઇનસ માઇનસ એક્સ ઇક્વલ ટુ એક્સ ફોર ધીસ. Two sums are given, so let me solve first sum. X equal to 11/15 aapelu chhe ne apne verify karvanu chhe. Verify karvu means left hand side and right hand side find karo. What is the left hand side given? Minus minus x. Okay, so minus minus and put the value of x, that is 11/15. Je value x ni aapeli chhe e x ni jagyaye muko. હવે બ્રેકેટ ઓપન કરો તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, તો આન્સર આવશે પ્લસ 11/15. અને 11/15 કોની વેલ્યુ છે? એક્સની. તો આઈ કેન રાઇટ એક્સ ઇન પ્લેસ ઓફ ધીસ. એક્સ અને 11/15 બંને સરખા જ છે, તો બેયને એકબીજાની જગ્યાએ વાપરી શકાય. તો જ્યાં જરૂર પડે ત્યાં 11/15 લખી શકો, જ્યાં જરૂર પડે ત્યાં એની જગ્યાએ એક્સ પણ લખી શકો. તો અહીંયા 11/15ની જગ્યાએ મેં શું કર્યું? એક્સ લખ્યું. તો મેં સ્ટાર્ટ ક્યાંથી કર્યું હતું? માઇનસ માઇનસ એક્સથી, અને આન્સર શું આવી ગયો? એક્સ. આ એક્સ એટલે શું? તો કે રાઇટ હેન્ડ સાઇડ. બરાબર? આપણે લેફ્ટ હેન્ડ સાઇડથી શરૂ કર્યું હતું, રાઇટ હેન્ડ સાઇડ આપણને મળી ગઈ. બરાબર? સો કેન આઈ રાઇટ હિયર રાઇટ હેન્ડ સાઇડ ઓફ ઇક્વેશન? સો લેફ્ટ હેન્ડ સાઇડ ઇક્વલ ટુ રાઇટ હેન્ડ સાઇડ, હેન્સ વેરીફાઈડ. ક્વેશ્ચન શું છે? વેરીફાઈ. તો આપણે આન્સર શું આપવાનો? હેન્સ વેરીફાઈડ. બરાબર? સેકન્ડ વન, ધ વેલ્યુ ઓફ એક્સ ઇઝ માઇનસ 13/17. સેમ થિંગ વી વિલ રિપીટ. લેફ્ટ હેન્ડ સાઈડ શું છે? માઇનસ માઇનસ એક્સ. સબસ્ટિટ્યુટ ધ વેલ્યુ. હવે અહીંયા પ્રોબ્લેમ શું થશે? 3 ટાઈમ્સ માઇનસ આવશે,
Why? Because already 2 minus are given in question and 1 more minus will come when you are going to substitute the value. Jyare value put karso tyare haji ek minus aavse. So I already explained ke minus jo odd number of times hoy to plus bani jaye, even number of time hoy to even number ma plus bani jaye, odd number ma minus rahese. To ahiya 3 times minus che. Okay? So minus will come. आंसर केव आवशे माइनस में आवशे कारण के थ्री टाइम्स छे ओड नंबर ऑफ टाइम्स छे तो माइनस 13/17 आयु आ कोनी वेल्यू छे चेक करो क्वेश्चन में एक्स नी वेल्यू छे तो आनी जगह एक्स लखी शकाय बिकॉज बोथ आर इक्वल हवे एक्स छे ई आपड़ा इक्वेशन नी राइट हेन्ड साइड छे बराबर तो एक्स नी जगह पाछू राइट हेन्ड साइड ही लखी शकाय तो इज इट प्रूव्ड के LHS इक्वल्स टू RHS प्रूव थई गयुं ओके सो वी विल राइट हेंस वेरीफाइड सो विथ दिस क्वेश्चन 3 ओवर क्वेश्चन 4 नेक्स्ट विडियो में आप जोशू